અને આખરે હવે ભાજપે આ બેઠક છે જીતી લીધી છે, કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડી દીધું છે અને ભવ્ય જીતની ઉજવણી છે એ ભાજપ કરી રહ્યું છે. સ્વરૂપજી ઠાકોરની 2500 કરતાં વધારે મતોથી જીત થઈ છે અને જીતની ઉજવણી પણ અત્યારે ચાલી રહી છે. ભાજપ કાર્યાલય હોય કે પછી અન્ય સ્થળોની સાથે સાથે મહારાષ્ટ્રની ભવ્ય જીત બાદ ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે તેની ભવ્ય ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. અત્યાર સુધી વાવ બેઠક પર કોંગ્રેસની જીત હતી, પરંતુ ગેલીબેન ઠાકોર સાંસદ બન્યા બાદ વધુ એક વખત જે બેઠક છે તે ખાલી પડી હતી અને આ જ બેઠક કોંગ્રેસ પાસેથી આંચક્યા બાદ હવે ભારતીય જનતા પાર્ટી જાણે કે તેનો જશ્ન મનાવી રહી છે, તેની ઉજવણી કરી છે. સીધા જ દ્રશ્યો ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યાલય કમલમ ગાંધીનગર ખાતેથી કે જ્યાં આગળ ઢોલ નગારા અને ફટાકડા ફોડીને આજે જીત છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે. સવારથી જ્યારથી મતગણતરી શરૂ થઈ ત્યારથી લઈને અત્યાર સુધી જે રસાકસી છે તે ચાલતી હતી અને ત્યારબાદ હવે જે જીત છે તે થઈ છે. ઋત્વિજ પટેલ આપણી સાથે હાજર છે, તેમની સાથે વાત કરીશું. ઋત્વિજભાઈ, બેઠક પર જીત અને હવે તેની ઉજવણી શું કહેશો? બિલકુલ, જે રીતે આજે ચૂંટણીના પરિણામો આવ્યા છે એ અમારા માટે ઉત્સાહવર્ધક છે. મહારાષ્ટ્રની ચૂંટણીઓ અમે જીત્યા છીએ, મોટાભાગની ઉપચૂંટણી અમે જીત્યા છીએ અને ખાસ કરીને વાવ બેઠક આજે માન્ય સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં વાવની બેઠક પણ અમે જીત્યા છીએ. જે માવજીભાઈ એમ કહેતા હતા કે પાટીલ સાહેબનો પાવર કાઢી નાખવાનો છે, પ્રજાએ એમને એમનો પાવર આજે બતાવ્યો છે અને ખૂબ મોટી જીત એ આજે ભારતીય જનતા પાર્ટીએ અહીંયા મેળવી છે. ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીએ જે જીત મેળવી છે અને તે જીતની ઉજવણી હવે પ્રદેશ કાર્યાલયથી લઈને મહારાષ્ટ્રમાં આવી રહી છે. કેમેરા પર્સન નવનીત દર્જી સાથે રોડા પર માંગી નાય. તો આપ આ દ્રશ્યો જુઓ કે જ્યાં ઉત્સાહનો માહોલ છે, ઉજવણીનો માહોલ છે, અત્યારે ફટાકડા ફોડીને જે વાવ બેઠક પર જીત થઈ છે તેની ઉજવણી થઈ રહી છે. ન માત્ર વાવ, સાથે સાથે મહારાષ્ટ્રમાં પણ જે પ્રકારે ભાજપે બહુમતી મેળવી છે એટલે બંને જગ્યા પર બમણો વિજય અને બમણી ઉજવણી અત્યારે જોવા મળી રહી છે. આપ જુઓ કે મીઠાઈ ખવડાવીને, મોઢું મીઠું કરાવીને વાવ બેઠક પર જે જીત થઈ છે તેની ઉજવણી કરાઈ રહી છે. જ્યારે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટી છે એ કોઈ પણ જગ્યા પર ચૂંટણીના મેદાનમાં ઉતરતી હોય છે ત્યારે પૂરી તૈયારી સાથે ઉતરતી હોય છે અને એ તૈયારી ક્યાંક પરિણામમાં પણ જોવા મળતી હોય છે. વાવ બેઠક પર પણ કંઈક એવું થયું કે જે કોંગ્રેસનો ગઢ માનવામાં આવતું હતું ને એ ગઢ પર ગાબડું પાડીને અત્યારે જીત મેળવીને ઉજવણી. વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું આજે પરિણામ આવ્યું છે, પરિણામથી ભાજપ તરફથી આવ્યું છે. સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે તેને લઈને તેમના પરિવારની અંદર ખુશી વ્યક્ત કરવામાં આવી છે. સ્વરૂપજીના ઘરે આજે રસોડો આપ જોઈ શકો છો, કે આવનાર મહેમાન માટે તમામ પ્રકારની રસોડાની તૈયારી કરી દેવામાં આવી છે કે જે જીત બાદ તે મહેમાનો તેમના ઘરે સમર્થકો અને જે તેમના જીત પછીના મહેમાનો આવવાની તૈયાર તેને લઈને તૈયારી કરી દેવામાં આવી છે. એમના પરિવારના લોકો પણ જે આવનાર મહેમાનના સ્વાગત માટે તમામ પ્રકારની તૈયારી કરી દીધી, કામે લાગી ગયા તેને લઈને આપની સાથે એમના પરિવારમાંથી છે તેમની પાસે જાણીશું કે જીત પછીની આ તૈયારી છે કઈ રીતની તૈયારી છે, કઈ રીતે આ જીત જુઓ. પહેલો તો TV9 નો ખૂબ ખૂબ આભાર અને વત્તા વાવ વિધાનસભા 7 ત્રણ તાલુકાના ઉમેદવારોનો ખૂબ ખૂબ બે હાથ જોડીને આભાર કે અમને જીત અપાવી અને અત્યારે અમને આ ખૂબ વિજય બનાવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. બીજું, અત્યારે જે ત્રણ તાલુકામાંથી અત્યારે હાલ સ્વરૂપજીને મળવા માટે ઘોડાપુર ઉમટી રહ્યું છે, એમના સેવા ભાવ માટે ને હજે ભોજન સમારંભ માટેની અત્યારથી તૈયારીઓ ચાલુ કરી દીધી છે અને રાતે લગભગ 7-8 વાગ્યા સુધીમાં સ્વરૂપજી પણ આવવાના છે અને બીજા બધા મહેમાનો એમને અભિનંદન આપવા પણ આવવાના છે. બીજો, અત્યારે કોઈ એવું નથી કે આ તાલુકે અમને નથી લીધા આપી. કોઈ સીમા જ નથી જીતના આનંદ ની અંદર, તો અમારે અત્યારે કોઈ સીમા જ નથી એટલો મને આનંદ છે. ચૂંટણી અંદર એવું જોવા મળતું હતું, બે પક્ષ હતા, એક તરફ ગેનીબેન સામે હતા અને બીજી તરફ ઠાકોર સમાજના સ્વરૂપજી હતા, તેને લઈને કઈ રીતનું શું જોઈએ? આ ગેનીબેન એમને જે પક્ષમાં હતા એમને એમને રીતે એની મજૂરી ગેનીબેને કરી છે, પણ અમને આ ભાજપ પક્ષના જે મતદાતાઓ હતા ને ભાજપ પાર્ટીના એ લોકોએ પણ ખૂબ મદદ કરી છે. આખું આમ ગણો તો મોવડી મંડળ ઉધીનું આખું અહીંયા મદદ માટે આવી ગયું છે.
એટલે કોઈ એવું નથી કે આ પક્ષે અમને મદદ નથી કરી કે આ જ્ઞાતિએ મદદ નથી કરી. આ બધા જે અમારા સગાવાલા જે જ્ઞાનીબેનથી સંકળાયેલા હતા એમણે પણ અમને પછી પાછળથી અમને મદદ કરી છે, એના હિસાબે અમે વિજય બન્યા હતા. કોઈ અમારા એકલા ભાજપ પક્ષના પ્રતાપે નહીં પણ બધા આખા અઢારે આલમ કોઈ બી કુમના માણસો એ બધા અમને વિજય બનાવ્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર. કઈ રીતની તૈયારી છે? મંડપ ગોતી છે, રસોઈ બની રહી છે, કઈ રીતનું સમર્થકો હતા એને આવકારવા માટે? કઈ રીતે આવકારવા માટે તો એમના માટે રસોઈ બનાવવાનું બધું ચાલુ થઈ ગયું છે અને સ્વરૂપજી લગભગ 8-9 વાગ્યા સુધીમાં અહીંયા આવી જશે. એમને શું છે કે પ્રવાસ મોટો છે, ગેળા છે, ધીમા છે, નરેશ્વરી માતા છે, ભાભર છે, લુણશીલા છે અને પછી અહીંયા આવવાના છે. એટલે એમના સમર્થકો જે છે ને એ અહીંયા અત્યારે ઉમટી રહ્યા છે ને એમને સ્વાગતની તૈયારી માટે અમે અત્યારે હાલ તૈયાર છીએ. અત્યારે જે 25,000-30,000 વસ્તીનો અંદાજ અત્યારે ગણવામાં આવી રહ્યો છે. આભાર કાકા. ત્યાંના પરિવારના સભ્યો આવનાર મહેમાન તમામ પ્રકારના સ્વાગત માટેની તૈયારી કરી દેવામાં આવી છે, રસોડું તૈયાર કરી દેવામાં આવ્યું છે, જે જમણવાર છે જમણવાર સાથે મીઠાઈ સાથે ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને આનંદનો ઉત્સવ. તો અત્યારે વાવમાં આનંદનો ઉત્સવ જોવા મળી રહ્યો છે. ખાસ તો હવે સ્વરૂપજી ઠાકોરને મળવા માટે પણ જેના સ્થાનિકો છે, કાર્યકર્તાઓ છે, એ પણ તેમને મળવા માટે ઉત્સાહિત છે અને અત્યારે જે રીતે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે એ પણ અદ્ભુત દ્રશ્યો સામે આવી રહ્યા છે.